હેલો, આજે આપણે બનાવીશું કારેલાનું શાક, પણ કારેલા આખા રાખીને ભરેલા કારેલા બનાવીશું। કારેલાને આ રીતે છાલ કાઢી લઈશું થોડી થોડી, અને વચ્ચે એક આવી રીતે કટ મારી દઈશું, જેથી જલ્દી બફાઈ જશે। બધા જ કારેલાની છાલ કાઢી મેં આ રીતે કટ મારી દીધો છે। હવે આપણે એને બાફવા મૂકીશું। એક ગ્લાસ પાણી એડ કર્યું અને બાફવામાં થોડું મીઠું નાખીશું, એટલે ટેસ્ટ એકદમ મસ્ત આવશે। આને લગભગ બફાતા 10 મિનિટ જેટલો સમય લાગશે। કારેલાને લો ફ્લેમ પર ચડવા દઈશું, ઉપર ઢાંકી દઈશું, એટલે ચડવામાં થોડું આસાની રહે અને એકદમ સરસ ચડી પણ જશે। ત્યાં સુધી બીજી બાજુ આપણે આ ચણાનો લોટ શેકી લઈએ। ચણાનો લોટમાં પછી બધા મસાલા એડ કરીને કારેલામાં ભરીશું આપણે, જેથી ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે કારેલા। જેને કારેલા નથી પસંદ એ લોકોને પણ આ ભાવશે। ચણાના લોટને મીડિયમ ફ્લેમ પર આ રીતે ધીમે ધીમે શેકાવા દઈશું। બહુ ટાઈમ નહીં લાગે, 5 મિનિટમાં શેકાઈ જશે આ પણ। ચણાનો લોટ બરાબર શેકાઈ ગયો છે। હવે આને આપણે ઠરવા માટે સાઈડમાં મૂકી દઈશું। કારેલા આપણા બફાઈ ગયા છે કે નહીં ચેક કરી જોઈએ। 10 મિનિટનો સમય થઈ ગયો છે। તમે જોઈ શકો છો કારેલા સરસ બફાઈ ગયા છે, એકદમ મસ્ત। હવે ગેસ બંધ કરી દઈશું, થોડી વાર આમનામ રહેવા દઈશું। 5 મિનિટ એમનામ તપેલીમાં રાખ્યા બાદ કારેલાને આ રીતે પાણી એકદમ નિતારી આપણે પૂરા પડવા માટે મૂકી દઈશું। કોરા થઈ જાય પછી કારેલા ભરવામાં સરળ રહેશે। જો અત્યારે ગરમ ગરમ ભરવા જઈશું તો તૂટી જશે। કારેલામાં ભરવા માટે સ્ટફિંગ બનાવીશું। ચણાનો લોટ શેકેલો છે, એમાં મીઠું એડ કરીશું, લસણીયો મસાલો, હળદર, ધાણા જીરું અને ખાંડ, બધું બરાબર મિક્સ કરી દઈશું અને કારેલામાં ભરી દઈશું। આ રીતે પૂરા ભરી દઈશું। અંદર જો બી હોય તો કાઢતા જવાનું। બધા કારેલા આ રીતે ભરી લીધા છે। છેલ્લે થોડો આ મસાલો વધે એને આપણે ઉપરથી એડ કરી દઈશું। હવે વઘારીશું। કઢાઈમાં તેલ લઈ લીધું છે, થોડું રાઈ એડ કરીશું, જીરું એડ કરીશું, થોડી હિંગ, અને કારેલા જે ભરીને રાખ્યા છે એ ઉમેરી દઈશું। ગેસની ફ્લેમ લો કરી દેજો, અને જે આ થોડો મસાલો વધ્યો તો એ આ રીતે ઉપરથી એડ કરી દઈશું।
હવે આને કવર કરી 15 થી 20 મિનિટ સુધી બરાબર બફાવા દઈશું, જેથી આ સ્ટફિંગ છે એ બરાબર બફાઈને રેડી થઈ જાય। 10 મિનિટ થઈ ગઈ છે, ચેક કરી જોઈશું। તમે જોઈ શકો છો મસ્ત થઈ ગયું છે, રેડી છે કારેલાનું શાક, એકદમ મસ્ત ટેસ્ટી। તમે આ રેસીપીથી જરૂર ટ્રાય કરજો અને કેવું લાગે છે મને કમેન્ટમાં જણાવજો। થેન્ક યુ।